तो श्रावण मास चाली रह्यो छे, श्रावण मास नी अंदर शिव भक्ति पण चाली रही छे। फरीथी एकवार हुं हाजर छुं आपनी समक्ष शिव भक्ति नो वीडियो लईने। छेल्ला वीडियो नी अंदर आपणे जाण्युं हतुं के भगवान शिव उपर शुं शुं चढ़ावामां आवे छे। आजे आपणे जाणीशुं के भगवान शिव उपर अथवा शिवनी पूजा दरमियान शुं चढ़ावामां नथी आवतुं अथवा शानो उपयोग नथी थतो। जेमां प्रथम आवे छे कंकु अने हळदर। मोस्ट ऑफ आपणे કોઈપણ ભગવાનની પૂજા આરાધના કરતા હોઈએ ત્યારે એ પૂજા આરાધનાની અંદર આપણે કંકુ અને હળદરનો ઉપયોગ કરતા હોઈએ છીએ સૌભાગ્ય માટે થઈને। પરંતુ શિવજી જ વૈરાગી છે, સંન્યાસી હોવા વૈરાગી છે અને એટલા માટે જ એમને કંકુ અને હળદરનો ઉપયોગ કરવામાં નથી આવતો। એમને ચંદન અને ભસ્મનો ઉપયોગ જે છે કરવામાં આવે છે। ત્યારબાદ આવે છે તલ। કોઈપણ હોમ હવનની અંદર, કોઈપણ પવિત્ર વસ્તુની અંદર આપણે તલનો ઉપયોગ કરતા હોઈએ છીએ। જ્યારે ભગવાન શિવ ઉપર અક્ષતનો ઉપયોગ કરવામાં આવે છે, આપણે અક્ષત ચડાવીએ છીએ। કારણ કે અક્ષત એટલે કે ચોખા, ચોખાનું જ આખું પૂર્ણ સ્વરૂપ હોય, અખંડ સ્વરૂપ હોય, જે તૂટેલા ન હોય એવા ચોખાને અક્ષત કહેવામાં આવે છે અને શિવજી ઉપર અક્ષત ચડાવવામાં આવે છે। તલ જે છે એ ભગવાન વિષ્ણુના પરસ્વેદમાંથી બનેલા છે, પરસેવામાંથી બનેલા છે, એટલે એક મલિનતાનું રૂપ હોય એ માટે થઈને ભગવાન શિવ ઉપર ચડાવવામાં નથી આવતા। ત્યારબાદ આપણે વિષ્ણુની પૂજાની અંદર અને બીજા અન્ય પૂજાઓની અંદર અથવા ભોગ સામગ્રીની અંદર પણ આપણે જોતા હોય છે કે તુલસી અવશ્ય પધરાવવાની હોય છે। જ્યારે ભગવાન શિવને કોઈ પણ ભોગ લગાવો જેમાં તુલસી ચડાવવામાં નથી આવતી, તુલસી જે છે નિષેધ છે। અને ભગવાન શંકર ભગવાનની આરતી દરમિયાન શંખનાદ કરવામાં નથી આવતો। આપણે જોઈએ છીએ કે ભગવાન વિષ્ણુની આરતી હોય કે કોઈપણ અન્ય દેવી દેવતાઓની આરતી હોય, જ્યારે શંખનાદ થાય છે, પરંતુ શિવની આરતીની અંદર ડમરું વગાવવામાં આવે છે, શંખનાદ કરવામાં નથી આવતો। કારણ કે શંખ અને તુલસી આ બંને જે છે એ જલંધરથી જોડેલા છે। જે જલંધર નામનો જે રાક્ષસ હતો, જેમની પત્ની હતી વૃંદા અને જેનું સતીત્વ જ્યાં સુધી અખંડ ન થાય ત્યાં સુધી ભગવાન શિવ જે છે એમનું વધ ના કરી શકે, એટલા માટે થઈ અને વૃંદા સાથે ભગવાન વિષ્ણુ છલ કપટ કરે છે અને એ વૃંદા જે છે એમના પતિનું જે છે મૃત્યુ થાય છે, વધ થાય છે શિવના હાથે। એટલે શંખચૂર નામનો જે રાક્ષસ હતો એનો વધ ભગવાન શિવે કર્યો હતો। એટલા માટે ક્યારેય શિવજીની આરતીની અંદર શંખનાદ કરવામાં નથી આવતો, ડમરું વગાડવામાં આવે છે અને ભગવાન શિવના ભોગ પ્રસાદની અંદર તુલસી, તુલસી જે છે એ આ વૃંદામાંથી ઉત્પન્ન થયેલા છે, એટલે તુલસી પણ જે છે ક્યારેય ભગવાન શિવના ભોગ પ્રસાદની અંદર ચડાવવામાં નથી આવતા। તો હવેથી ભગવાન શિવની પૂજા કરો ત્યારે ધ્યાન રાખજો કે આ વસ્તુઓ જે છે એ નિષેધ છે। ભગવાન શિવ કલ્યાણકારી છે, આપના ઉપર કૃપા વર્ષાવી રાખે। ભગવાન શિવની અને શ્રાવણ માસની અન્ય વિગતો સાથે ફરીથી હું હાજર થઈશ, ત્યાં સુધી લાઇક, કોમેન્ટ એન્ડ શેર। દ્વારકા ટુડે વૃંદા પાડ્યા સૌને, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ।